ઇન્વેસ્કો મ્યુચ્યુઅલ ફંડના CIO તાહિર બાદશાહ આપણી સાથે જોડાઈ ગયા છે. તાહિર, વેરી ગુડ આફ્ટરનૂન અને યોગા દિવસની આપને પણ ઘણી શુભકામનાઓ. અને આજે એક માર્કેટમાં આપણે જોશ જે જોઈ રહ્યા છીએ ક્વાઇટ અલગ જોઈ રહ્યા છે અને મે બી આટલા બધા વખત પછી આપણે એક આવો ઝોન જોઈ રહ્યા છે, તો યુ ફીલ વેરી હેપી અબાઉટ ઇટ. પણ કઈ રીતે તમે જોઈ રહ્યા છો, કેટલું સસ્ટેનેબલ આ લાગી રહ્યો છે અને હવે આગળનો તમને ટ્રેન્ડ કેવો દેખાઈ રહ્યો છે? મારા હિસાબે આ એક સ્ટાર્ટિંગ મૂવ છે અને થોડું ઘણું માર્કેટમાં એક જે પેસિમિઝમ ડેવલપ થઈ ગઈ હતી ફોર ધ લાસ્ટ સમ ટાઈમ, એક રીતે થોડું રીબેલેન્સ કરવાની જરૂરત હતી અને એનું એક જે આઉટકમ છે એ આપણે આજે થોડું જોવામાં મળ્યું છે. અને I think there might be some reasonable amount of space for the markets to climb further. How much is always a little difficult to say, but basically pessimism મેં કીધું કે main problem marketમાં has been inflation and interest rates નું જે રુઝાન અને એના બારામાં જે ડિબેટ્સ અને ડિસ્કશન્સ ગયા 3-4 મહિનાથી જે ચાલી રહ્યા છે અને that has created the confusion in the markets in the last some time. અને એના because of that what has happened is કે એક લેવલ પર જોવા જઈએ તો ઇન્વેસ્ટર સેન્ટિમેન્ટ જે છે એકદમ નીચેની તરફ આવી ગયું હતું. પણ આપણે આપણા આજુબાજુમાં અગર આપણે કન્ઝ્યુમર સેન્ટિમેન્ટ જોઈએ યા કોર્પોરેટ સેન્ટિમેન્ટ અગર આપણે એની વાત કરીએ તો એમાં એટલો બહુ વધારે ઘટાડો આવ્યો હોય મને એવું લાગતું નહોતું અને લાગતું નથી કે જ્યારે અમે કંપની સાથે વાત કરો યા આપણે બિઝનેસ કન્ડિશન્સનું આપણે ઇન્સ્પેક્શન કરીએ તો એટલું પેસિમિઝમ જે ઇન્વેસ્ટમેન્ટ કમ્યુનિટીમાં દેખાતું હતું એટલું બિઝનેસ કમ્યુનિટીમાં દેખાતું હતું. So I think at some level in the last 3 months there was a severe disconnect which had started to develop, and for valid reasons. એમને કહેતું કે inflation is not an important thing, but the thing is that market had become too focused on only one matter અને એનું બી ધીરે ધીરે આપણે એક બેનિફિટ મળવા લાગ્યું હતું, especially after the recent changes which the government has made and maybe even some of the interest rate hikes જે આવ્યા છે એનાથી આપણે ઇન્ફ્લેશનના અંદર થોડું ઘટાડો બી ઇન્ડિયામાં તો જોવા મળ્યો છે. So I think market was ignoring that અને that is what is the recognition which is now coming in. ઓઇલ પ્રાઇસીસમાં બી થોડું આપણે મોડરેશન જોવા મળ્યું છે, શાયદ હજી વધારે મોડરેશન જોવા મળે એ મારી એક્સપેક્ટેશન છે. અને ઓઇલ પ્રાઇસીસના અંદર અગર મોડરેશન થાય છે તો ક્લિયરલી ઇન્ડિયા સ્ટેન્ડ્સ ટુ બેનિફિટ. સો મને લાગે છે હજી બી થોડું જે આપણે 18,000 18,000 નિફ્ટી આપણે 15,000 પર આવ્યા એનું હાફવે જે રિકવરી છે એટલીસ્ટ આપણે એટલું તો એક્સપેક્ટ કરી શકીએ. ઓકે, તો મે બી આપણે વિશ કરીએ કે અહીંયાથી આપણે એક સારા ઝોનમાં માર્કેટને જતા જોઈ રહીએ. પણ તાહેર, ઇન્ફ્લેશનની વાત કરીએ તો એ વરી હવે છે, બધાને જ છે અને મે બી ડિગ્રી અલગ હોઈ શકે ગ્લોબલી, પણ ઇન્ફ્લેશનની વરી છે ને. જે ઇન્ફ્લેશન મેઇનલી જે આવી રહ્યું છે આપણે જોયું છે કે કોમોડિટી પ્રાઇસીસના લીધે આપણે જોઈ રહ્યું છે અને એક સ્પાઇકઅપ જોઈ રહ્યા છે. તમે કઈ રીતે રીડ કરો છો ઇન્ફ્લેશનના સિનારીઓનો ગ્લોબલી વિઝ ભારતનો? કારણ કે તમે કહ્યું કે અહીંયા આપણે કંટ્રોલ થોડું કરવાની કોશિશ કરી રહ્યા છે, આગળ જતાં ખબર પડશે કે શું આપણે ટ્રેન્ડ જોઈએ છે, પણ તમે કઈ રીતે સમજાવશો? તો આપણે ઇન્ફ્લેશનને જોઈએ તો બેઝિકલી બે પ્રમુખ હિસ્સા છે, જેના એક તો મેટલ કોમ્પ્લેક્સ જે છે અને બીજું એક છે એનર્જી કોમ્પ્લેક્સ. અને આપણે મેટલ કોમ્પ્લેક્સનું અગર જોઈએ તો મેટલ્સમાં તો આમ બી સ્ટીલ હોય, ચાહે એલ્યુમિનિયમ હોય, કોપર હોય, આપણે થ્રુઆઉટ 2021 ઓલમોસ્ટ આપણે તેજી દેખાઈ હતી. અને જ્યારે આપણે 2022 સ્ટાર્ટ થયું તો દેન બીકોઝ ઓફ ધ જીઓપોલિટિકલ મેટર, પર્ટિક્યુલરલી વિથ રિસ્પેક્ટ ટુ રશિયા યુક્રેન, મેટલ પ્રાઇસીસ વેન્ટ અપ ઇવન ફર્ધર. પણ હવે હમણાં આપણે સિચ્યુએશન જૂનમાં જોઈએ તો એકચ્યુઅલી જે મેટલ પ્રાઇસીસમાં જે પ્રી કોન્ફ્લિક્ટ જે ગેઇન આવ્યું, પોસ્ટ કોન્ફ્લિક્ટ જે ગેઇન આવ્યું હતું સમવેર બિટવીન ફેબ્રુઆરી એન્ડ માર્ચ ઓફ મિડલ ઓફ માર્ચ 2022, એ લગભગ બધું જ રિવર્સ થઈ ગયું છે. અને મેટલ ઇન્ડેક્સ ઇઝ મોર ઓર લેસ એટ ધ સેમ લેવલ ઓર સમવોટ બિલો ધ લેવલ વેર ઇટ વોઝ બિફોર ધ કોન્ફ્લિક્ટ સ્ટાર્ટેડ. તો જે આપણે ફેબ્રુઆરી જાન્યુઆરીના અંદર જે લેવલ્સ હતા વહાં સુધી આપણે આવી ગયા છે. સો દેર ઇઝ અ મેસિવ 20% કરેક્શન in things like aluminum, copper, zinc અને એ બધી વસ્તુના અંદર.
એનર્જી કોમ્પ્લેક્સની વાત કરીએ તો એનર્જી કોમ્પ્લેક્સ ઇઝ સમથિંગ વિચ ઇઝ નોટ મૂવ ડાઉન એઝ મચ. અને આપણે ઓઇલે એક વખત 140 થી મૂવ કરીને 100 સુધીનો આપણે એક મૂવ જોયું, પણ પાછું એ 120 સુધી પાછું ફરીને આવી ગયું હતું. હવે ગયા 2-3 દિવસના અંદર આપણે જોયું છે કે બીકોઝ ઓફ સમ ઇન્ટરનેશનલ ડિસ્કશન્સ, બીકોઝ ઓફ ઓલ્સો ધ ફેક્ટ દેટ સમવોટ ઇન ધ ગ્લોબલ માર્કેટ થોડું ઘણું સ્લો ડાઉન ક્લિયરલી ડિમાન્ડમાં દેખાવામાં આવ્યું છે. તો એનો અસર ઓઇલ પ્રાઇસીસ પર બી ઇવેન્ચ્યુઅલી પડવાની શક્યતા છે. અને થોડું ઘણું દેખાવામાં આવ્યું છે ઇન ધ લાસ્ટ 2 days વેર ઓઇલ હેઝ કમ ડાઉન ફ્રોમ $120 to about $112-13. તો આઈ થિંક એનર્જી કોમ્પ્લેક્સમાં હજી આપણે થોડી વધારે ત્યાંથી થોડી જગા નીચેની તરફ આપણે દેખાવા મળે એવું મને લાગે છે. મીનવાઇલ ઇન્ડિવિજ્યુઅલ કન્ટ્રીઝ આર મેકિંગ ધેર ઓન એફર્ટ્સ જ્યાં જ્યાં પોસિબલ છે. ઇન્ડિયા હેઝ ડન અ ફ્યુ થિંગ્સ લાઇક કટિંગ એક્સાઇઝ ડ્યુટીઝ ઓન પેટ્રોલ અને ડીઝલ. પછી થોડી જે બધી કર્બ્સ લગાવવામાં આવી છે, ફોર એક્ઝામ્પલ શુગર એક્સપોર્ટ છે, વીટ એક્સપોર્ટ હોય, એ બધી વસ્તુઓથી કરીને આપણે થોડું ઇન્ફ્લેશન આપણું મોડરેટ કરવાની કોશિશ કરી રહ્યા છે. To whatever extent possible. Same is the case even with some developed countries. Europe is doing their own bit in order to, natural gas prices થોડું કમ થયા છે, but they are also talking about now substituting with coal. તો એ લોકો આપની રીતે આપનું ઇન્ફ્લેશન કંટ્રોલ કરવાની કોશિશમાં છે. US is now also trying to make some moves, cutting some of the high taxes on petrol and on gasoline. And they are also now talking to China in order to improve their trade relations. તો એનાથી બીજું એ લોકોને 2-3 વર્ષના અંદર બીકોઝ ઓફ ધ ટ્રેડ વોર જે સપ્લાય ચેઇનમાં ડિસ્રપ્શન આવ્યું હતું. સો મને લાગે છે કે, અને લાસ્ટ બટ નોટ લીસ્ટ, કે સેન્ટ્રલ બેંક્સ હેવ ઓલરેડી ટેકન ઇન્ટરેસ્ટ રેટ હાઇક્સ, અને એનો બી થોડું ઘણું જે અસર છે એ ડિમાન્ડના ઉપર આવી રહ્યું છે. અને ડિમાન્ડ ના હિસાબે ઇવન ઓન ફાઇનલી ઓન કમોડિટી પ્રાઇસીસ. તો મારું એક્સપેક્ટેશન છે કે ઓવર ધ નેક્સ્ટ 6 months or so by the end of this year, I think inflation will be relatively better. Not of the type which we are right now, 7-8% જે છે, I think will moderate down. It will not go back to 1-2%, obviously, but I think can it go down to 4-5%? I think it will come normalize to that level, which is relatively more comfortable, not just for developed markets, but even for countries like India. So ઓફકોર્સ આ ઇન્ફ્લેશન ઓન રાઇઝ હોય અને ઇન્ટરેસ્ટ રેટ્સ ઓન રાઇઝ છે. આપણા જે ઇન્વેસ્ટમેન્ટ્સ છે એમાં આપણને એટલા રિટર્ન્સ નથી મળતા. લોન આપણે જો કંઈ લઈએ તો બધું મોંઘવારી વધી ગઈ છે અત્યારની સિચ્યુએશનમાં. કઈ રીતે તમે માર્કેટ્સને જોઈ રહ્યા છો? કારણ કે એઝ અ ઇન્વેસ્ટર આઈ વુડ વોન્ટ કે મને સારા એવા રિટર્ન્સ મળે, હું ઇન્ફ્લેશનને બીટ કરી શકું, એટલીસ્ટ એટલા એવા રિટર્ન્સ મળે. હવે અત્યારે લિક્વિડિટી આપણી સિનારીઓ સારો છે અને આપણે જોઈ રહ્યા છીએ કે DIIs અને જે માર્કેટ ચલાવી રહ્યા છે, કારણ કે FIIsનો તો સતત આપણે વિડ્રોલ જોયું છે. ક્યાં સુધી સસ્ટેનેબલ લાગે છે કે આપણે લિક્વિડિટી પર સે આપણે એક કમ્ફર્ટેબલ સિચ્યુએશનમાં રહી શકીશું? કારણ કે જેવી રીતે મોંઘવારી વધે છે તો એક પરચેઝિંગ પાવર પણ તમારો ઘટે છે અને મે બી એ સરપ્લસ અમાઉન્ટ નહીં રહે ઇન્વેસ્ટ કરવા માટે. માર્કેટ સિચ્યુએશન તમે એ પોઈન્ટ ઓફ વ્યૂથી કઈ રીતે જોઈ રહ્યા છો? ફ્રોમ આપણે ઇન્ડિયા પર્સપેક્ટિવથી વાત કરીએ તો આપણું લેટેસ્ટ જે ઇન્ફ્લેશન આવ્યું 7%. હવે ઇન્ડિયામાં ઇન્ફ્લેશન એટ 7% ઇઝ નોટ સમથિંગ વિચ ઇઝ નોટ બીન experienced at all. Yes, in the last 2-3 years we've been relatively more comfortable on inflation. Inflation normally has been between the band of 4.5 to 5.5-6% ની રેન્જમાં ચાલ્યું હતું in the last few years. So clearly moderation આવ્યું હતું. પણ 7% in India is not something which is a completely new thing. આપણે તો 2012-14 દરમિયાન આપણે 7%, 9%, 10% ડબલ ડિજિટ ઇન્ફ્લેશન બી આપણે જોયું છે અને એક્સપિરિયન્સ કર્યું છે. So from an India standpoint, which is a growth economy ultimately, and we have some constraints on natural resources, especially energy, 7% inflation is still tolerable. અને આપની જે હમણાં જે ઇન્ટરેસ્ટ રેટ સિચ્યુએશન ઓલરેડી છે, આપણે રેપો રેટ જોઈએ યા તો આપણે 10 yearનું જે yields છે, which is already at 7.5%. So there is a certain amount of range which is more explainable at this stage. So આપણે મારા હિસાબે ઇન્ડિયામાં ઇન્ફ્લેશન will not go significantly high, કેમ કે આપણે ઇન્ફ્લેશન નોર્મલી આપણે જોઈએ તો મની સપ્લાયનું ફંક્શન હોય છે અને આ ગયા 2-3 વર્ષના અંદર આપણે કંઈ આપણી ઇકોનોમીઝને એટલું વધારે
મોનેટરીલી સ્ટિમ્યુલેટ કર્યું નથી. સો એઝ અ રિઝલ્ટ બહુ વધારે ઇન્ફ્લેશન ઇન્ડિયામાં આવવું મુશ્કેલ છે. હમણાં બી આપણે જે ઇન્ફ્લેશન જોઈએ છે is because of imported inflation, which is basically because of metal prices या energy prices, જે ઇન્ડિયામાં ઇન્ડિયા એઝ અ નેટ કન્ઝ્યુમર, નેટ ઇમ્પોર્ટર, અને એને પ્રાઇસીસ આપણા કંટ્રોલમાં નથી. સો આઈ થિંક ઇન્ફ્લેશન ઇન્ડિયામાં બિયોન્ડ અ પર્ટિક્યુલર પોઈન્ટ શુડ નોટ બી ગેટ આઉટ ઓફ કંટ્રોલ, અને ટુ દેટ એક્સટેન્ટ આપણે ઇન્ટરેસ્ટ રેટ બહુ વધારે વધારવાની જરૂરત મને લાગતી નથી, જેમ પ્રોબેબલી યુએસમાં કરવું જરૂરી પડશે યા યુરોપમાં કરવું જરૂરી પડશે. ફોર એક્ઝામ્પલ, ફોર ધેમ 8% ઇન્ફ્લેશન ઇઝ વેરી વેરી હાઈ, અને એ લોકોની અમને જે 10-year રેટ છે 3.25% છે, તો ઘણું ડિસ્ટન્સ છે. સો ટુ દેટ એક્સટેન્ટ એ લોકોને ઇન્ટરેસ્ટ રેટ વધારે વધારવાની જરૂરત પડશે કમ્પેર્ડ ટુ આસ. એ લોકોની માર્કેટ્સને એ લોકોએ ઘણું વધારે સ્ટિમ્યુલેટ કર્યું છે ગયા 2 વર્ષના અંદર મોનેટરીલી, અને એઝ અ રિઝલ્ટ ઓફ દેટ ઓલ્સો દેર ઇન્ફ્લેશન વિલ બી at a higher level. So મને લાગે છે ઇન્ડિયા વિલ બી ઇન અ રિલેટિવલી બેટર પોઝિશન. થોડું ઘણું ડિમાન્ડમાં જરૂર અસર આવશે, પણ આઈ થિંક ધ ગુડ પાર્ટ ઇઝ દેટ ધી ઇન્ડિયા ઇઝ સ્ટીલ અ ગ્રોથ ઇકોનોમી. ઘણી બધી બીજી વસ્તુઓ છે જે ઇન્ડિયાના ફેવરમાં છે, વિચ શુડ not lead to a situation where demand completely collapses because of somewhere between 100 to 150 basis points interest rate hikes. ઓકે, તો તમે કહો છો કે ડિમાન્ડમાં આપણે કોઈ બહુ મેસિવ આપણે ડિફરન્સ નહીં જોઈએ. આપણે વચ્ચે ઇનિશિયલી સપ્લાય સાઇડ કન્સ્ટ્રેન હતી, આપણે જોયું, પણ તમને એવું નથી લાગતું કે એઝ ઇન્ફ્લેશન રાઇઝિસ ડિમાન્ડ તરફથી પણ એક આપણે પ્રોબ્લેમ જોઈ શકીએ છીએ? એવું તમે ભારત માટે હજી પણ એવું માની રહ્યા છો? કેમ કે આપણી રિકવરી કમ્પ્લીટ નથી. ઇવન આફ્ટર કોવિડ વી હેવ નોટ રિકવર્ડ કમ્પ્લીટલી, અને થોડું ઘણું પ્રેશર ક્લિયરલી સિસ્ટમમાં આવશે, બટ નોટ ઓફ ધ ટાઈપ વિચ કેન સિગ્નિફિકન્ટલી ઇમ્પેક્ટ આવર ગ્રોથ રેટ. તો આપણે મે બી જીડીપી ગ્રોથ એક્સપેક્ટેશન અગર 6.5-7 વચ્ચે છે, તો મે બી વી વિલ પ્રોબેબલી કમ ડાઉન ટુ 6%. ઇફ એટ ઓલ થિંગ્સ રિયલી સ્લો ડાઉન અને ગ્લોબલનો બી અસર આપણા ઉપર આવે, તો આઈ થિંક that is quite a possibility. But I think in the last few years એકાદ બે ચીજ જે છે ઇન્ડિયાના ફેવરમાં છે, કે one thing is that આપણું જે banking system છે that has got relatively stronger in the last 2-3 years compared to what it was in the mid 2015, 2017, 2018, that kind of a period. આપણે હાઉસહોલ્ડની બેલેન્સ શીટ્સ જોઈએ તો હાઉસહોલ્ડની બી બેલેન્સ શીટ્સ relatively comfortable છે. ગયા 2 વર્ષના અંદર particularly mid income and upper income tier 1, tier 2 locations, organized sectors જે છે, એમની તો હાઉસહોલ્ડ બેલેન્સ શીટ actually improve થઈ છે. કોર્પોરેટ બેલેન્સ શીટ આપણે સોચીએ તો corporates have reduced their debts significantly in the last few years. અને લાસ્ટલી ગવર્મેન્ટની બી આપણે બેલેન્સ શીટ જોઈએ તો ઇટ ઇઝ નોટ ઇન કમ્પ્લીટ શેમ્બલ્સ. થોડું ઘણું પ્રેશર છે ઓન અકાઉન્ટ ઓફ ડિસઇન્વેસ્ટમેન્ટ્સ નોટ having come to expectation, પણ GST collections on the other hand have been quite strong, and fiscal is somewhat under control. It is not we cannot I wouldn't like to say that it is out of control. So આપણે આ ચારોની જે બેલેન્સ શીટ જોઈએ તો ચાહે હાઉસહોલ્ડ હોય, કોર્પોરેટ્સ હોય, ગવર્મેન્ટ થઈ ગયું, અને બેંક્સ થઈ ગયું, તો બધાની બેલેન્સ શીટ્સ આર ઇન રીઝનેબલી ગુડ શેપ. તો અગર એનો આપણે આધાર રાખીએ તો મને લાગે છે કે therefore India need not slow down significantly. At the margin થોડું ઘણું ઇમ્પેક્ટ જરૂર આવશે, પણ આપણે એ ધ્યાનમાં રાખવાનું છે કે ઇન્ફ્લેશન કેન ઓલ્સો રિવર્સ ક્વાઇટ ક્વિકલી. જે હમણાં થોડું ઘણું જે પ્રાઇસીસ વધ્યા છે ઇન વેરિયસ કમોડિટીઝ, ચાહે મેટલ હોય યા એનર્જી હોય યા ઇવન ફૂડ પ્રાઇસીસ, there is also some overlay of the geopolitical tensions, અને એ થોડું તમે સપ્લાય સાઇડની વાત કરી, ઇવન દેટ ઇઝ નોટ ફુલ્લી સોર્ટેડ. તો એનું અગર અસર થોડું અગર કમ થતું જાય છે, અને જેમ ડિમાન્ડ કમ થશે તો થોડું ઘણું ઇન્ફ્લેશનની જે બીજી બધી પ્રક્રિયાઓ છે એના ઉપર બી થોડો પોઝિટિવ અસર આવશે. સો આઈ થિંક ઇન્ફ્લેશન થોડું અગર નરમ પડી જાય છે તો દેન ઇટ વિલ ગિવ કમ્ફર્ટ કે ડિમાન્ડ need not suffer significantly, and particularly in a country like India.
Okay, that's good to know. તાહેરભાઈ, you just hold on to your thoughts. મારે એક બ્રેક લઈ લેવો પડશે. બ્રેક લઈને પાછા ફરીશું ને સેક્ટર વાઇઝ થોડું ગાઈડન્સ લઈશું. જોડાયેલા રહેજો અમારી સાથે. બ્રેક પછી આપનું સ્વાગત છે ને આજે માર્કેટ માસ્ટર્સમાં ઇન્વેસ્કો મ્યુચ્યુઅલ ફંડના સીઈઓ તાહેર બાદશાહ સાથે આપણે વાતચીત કરી રહ્યા છીએ. તાહેરજી, તો હવે ગિવન ધ સિચ્યુએશન અને આગળ સિચ્યુએશન કઈ રીતે અનફોલ્ડ થાય છે એ પ્રિઝમ્પશન્સ રાખતા કયા સેક્ટર્સ પર તમે વધારે બુલિશ છો, ક્યાં તમે ઇન્વેસ્ટ કરી રહ્યા છો? આમ તો જોવા જોઈએ તો એકચ્યુઅલી ઇન ધ લાસ્ટ ફ્યુ વીક્સ માર્કેટ હેઝ કરેક્ટેડ અક્રોસ ધ બોર્ડ અને ઘણા સેક્ટર્સના અંદર મેસિવ કરેક્શન આવ્યું છે. માય નોર્મલ માઇન્ડસેટ હેઝ બીન કે એટલીસ્ટ વેન આઈ થિંક ફોર ધ નેક્સ્ટ 12 મહિના 18 મહિનાની આપણે વાત કરીએ તો એકચ્યુઅલી મારા હિસાબે થોડું એક કોન્ટ્રેરિયન અપ્રોચ રાખવું માઇટ નોટ બી અ બેડ આઈડિયા. તો એના હિસાબે આપણે ચાલીએ તો એકચ્યુઅલી આઈ વુડ પ્રિફર સેક્ટર્સ જ્યાં ગયા 2 વર્ષના અંદર 1.5 વર્ષના અંદર 1 વર્ષના અંદર there has not been any performance યા જે અંડર પરફોર્મ કર્યા છે યા જે એવા સેક્ટર્સ યા ઇન્ડસ્ટ્રીઝ છે જેના અંદર હેડવિન્સ છે યા એના પ્રોબ્લેમ્સ છે, આઈ થિંક those sectors to my mind can perform better in the coming some time. અને એક આપણે therefore as a contra policy adopt કરીએ તો આઈ થિંક banks એક હિસ્સો છે માર્કેટનો which has not done well. Even though fundamentals in the banking sector have been consistently improving અને જેમ મેં કહ્યું કે બેંક્સની બેલેન્સ શીટ એકચ્યુઅલી ગયા 2 વર્ષના અંદર ઘણો સુધારો આવ્યો છે. તો એના બેઝિસના ઉપર આઈ થિંક બેંક્સ ઇઝ અ ગુડ ઓપ્શન. બોથ પ્રાઇવેટ એઝ વેલ એઝ સમ ઓફ ઇવન ધ ટોપ tier public sector banks are looking pretty attractive. અને એમના રિસન્ટ કરેક્શનના અંદર તો એમના અંદર બી આપણે થોડું અંડર પરફોર્મન્સ યા કરેક્શન જોવા મળ્યું છે. So again, that makes it even more attractive. Banking sector na valuations ઘણા વખતથી એક બેન્ડના અંદર છે અને it has been in a reasonable band. તો આપણે બહુ વધારે વેલ્યુએશન્સની બી આપણે વરી કરવાની જરૂરત નથી. So that is one sector which I think improving economy ના સાથે સાથે ત્યાં પરફોર્મન્સ જોવા મળે એવું અમારો એવો અંદાજો છે. સેકન્ડ ઇઝ કે ઇવન સેક્ટર્સ જે આપણે ફોર એક્ઝામ્પલ ઓટોસ થઈ ગયું, ઇવન કન્ઝ્યુમર્સ, એ બધા સેક્ટર્સના અંદર ગયા 6 મહિનામાં 12 મહિનામાં ઘણી તકલીફ જોવા મળી છે. ફોર એક્ઝામ્પલ ઇન ઓટોઝ પહેલાં આપણે લોકડાઉનનું પ્રોબ્લેમ હતું, પછી અનલોક થવા પછી સપ્લાય ચેઇનનું પ્રોબ્લેમ્સ હતા, સેમિકન્ડક્ટર સપ્લાયઝ વર નોટ અવેલેબલ, ડિમાન્ડ હતું પણ પ્રોડક્શન વોઝ નોટ હેપનિંગ. અને then we had problems in steel prices moving up. પછી એમના more recently આપણે પેટ્રોલ અને ડીઝલના પ્રાઇસીસ ઉપર જતા જોયા. તો ઘણા ચેલેન્જીસ આ સેક્ટરના અંદર ગયા 2 વર્ષના અંદર આપણે જોવા મળ્યા છે. and that is something which partly can reverse. commodity prices જેમ મેં કહ્યું કે મેટલ કોમોડિટી ઓલરેડી થોડું ઘણું નરમ થઈ ગયું છે, ડિમાન્ડ સ્ટેબલ છે અને સપ્લાય ચેઇનની પ્રોબ્લેમ્સ થોડી કમ થતી જાય તો આઈ થિંક અને ઓઇલ પ્રાઇસીસમાં અગર આપણે થોડો ઘટાડો જોવા મળે તો દેટ ઇઝ અ સેક્ટર વિચ કેન હોલ્ડ અપ. પર્ટિક્યુલરલી એના અંદર આપણે commercial vehicles, passenger cars, એમ જોવા જઈએ તો that is something which is interesting. ઘણી consumer discretionary જે items છે એના અંદર બી આપણે whether it is FMCG, maybe if it is even retail, these are sectors which have not fully come back to the levels where they were before COVID. તો એના અંદર હજી બી partial recovery યા incomplete recovery જેમ આપણે કહીએ એનો અસર બાકી છે. So I think જે sectors છે that I think these are some of the areas, manufacturing જે area છે, industrial જે છે in India, that is something which is holding quite strong અને હજી બી મને લાગે છે upside હોઈ શકે છે. So I think these are some of the pockets which are preferred by us. પણ I will also say કે ઘણા એવા pockets બી છે જે ગયા 2-3 વીકના અંદર they've seen so much of correction. Even my less preferred sector, which is basically commodities, has also seen a very, very massive correction in the last few weeks. Technology ના અંદર આપણે જોઈએ તો actually અમે થોડું we were a little concerned, especially towards the end of 2021, beginning of 2022, જ્યારે valuations બહુ strong હતા. પણ
IT has massively underperformed in the last 4 to 5 months, along with Nasdaq and the fall that we have seen in global markets. And at one level, now the valuations are much more comfortable than they were 6 months ago. हमने को के IT has become completely cheap, but it is my sense is कि यहाँ से अपने IT ना अंदर अगर एक if we see another 5 to 10% correction, so IT also will become very attractive. So एक रीते many sectors are now becoming value plays or where valuations are becoming relatively more comfortable. On banking, industrials, consumption, within consumption, autos, retail, એ બધા જે સેગમેન્ટ્સ છે એ ગયા 2 વર્ષમાં બી એમ લોકોને વધારે પરફોર્મન્સ જોવા મળ્યું નથી, and to that extent those will be my preferred bets. એક સેક્ટર જે હું ટચ અપોન કરવા માંગતી હતી કે સિમેન્ટ સેક્ટર, હવે આપણે જોઈએ છીએ ત્યાં બહુ ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે, ઓવરસીઝથી પણ આ સેક્ટરમાં ઘણું ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે. તમારો શું વ્યૂ છે? સિમેન્ટના અંદર આ બેઝિકલી ઇન્ડસ્ટ્રી ડેવલપમેન્ટ્સ જે એમના આપણે રિસેન્ટલી જોવા મળ્યું છે, એઝ અ રિઝલ્ટ ઓફ દેટ વી આર અ લિટલ ન્યુટ્રલ ટુ માર્જિનલી નેગેટિવ ઓન ધીસ સેક્ટર. પણ મિડ કેપ મિડ સાઇઝડ સિમેન્ટ કંપનીઝ પર થોડું ઘણું પ્રેફરન્સ હજી બી છે. અનલેસ ઇન્ડિયાના અંદર ડિમાન્ડ સિચ્યુએશન સિગ્નિફિકન્ટલી ઇમ્પ્રુવ્સ, જે સિમેન્ટ સેક્ટર જે નોર્મલી એક કોમોડિટી સેક્ટર માને જાય છે, એના અંદર આપણે જે પ્રાઇસિંગની જે એક એડવાન્ટેજ નોર્મલી ઇન્વેસ્ટર્સના લીધે ઇન્વેસ્ટર સીક કરતા હોય છે, આઈ થિંક એ થોડું ચેન્જડ ઇન્ડસ્ટ્રી કોન્ફિગરેશન સાથે જલ્દીમાં આવવું મુશ્કેલ લાગે છે. સો ટુ દેટ એક્સટેન્ટ આઈ વુડ થિંક કે જે નોર્મલી આપણે કોમોડિટી સાયકલ પ્લે કરવાની આપણે કોશિશ કરીએ છીએ, whether it is in cement or steel or any other commodity for that matter, એ જે આપણે સ્ટ્રેન્થ જો ડિઝાયર કરીએ છીએ, આઈ થિંક એ સિમેન્ટમાં બહુ જલ્દી આવે મને એવું લાગતું નથી. So to that extent, we are a little marginally neutral to, I would say, even maybe not as excited about this sector at this stage, except for some select mid-sized cement companies. Okay. On that note, તાહેરજી, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. એ સાથે જ મને બી આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC 50 સાથે. નમસ્કાર.